सरस्वती विद्यामंडळ संचालित सेठ अह सरस्वती विद्यालय सरसपुरना ऑनलाइन टीचिंग प्रोग्राम में आपनो हार्दिक स्वागत छे। मित्रों अपने धोरण 12 विषय वाणिज्य व्यवस्था अने संचालन जेमा प्रकरण 5 कर्मचारी व्यवस्था विषय समझता हता। अगाउ आपणे जोयुं तो कर्मचारी व्यवस्थानो अर्थ एना लक्षणो धंधाकीय एकममां कर्मचारी व्यवस्थानुं शुं महत्व छे त्यार पछी कर्मचारीओनी भरती एटले के भरतीनो अर्थ भरतीना प्राप्तिस्थानो एमां बे प्रकारना प्राप्तिस्थानो आंतरिक प्राप्तिस्थानो अने बाह्य प्राप्तिस्थान एनी समझूती आपणे मेळवी गया। हवे आगळ भरतीनी प्रक्रियानो जे भाग छे जे पसंदगी पसंदगी एटले कर्मचारीओनी पसंदगी करवी धंधाकीय एकममां जरूरी कर्मचारीओनी पसंदगी करवी तेनो पसंदगीनो अर्थ छे पसंदगी एटले आवेल अरजीओनी चकासणी करी योग्य उमेदवारनी निमणूक करवी। पसंदगी ए भरती प्रक्रियानो ज एक भाग छे। जुदा जुदा एकमोमां पसंदगीनी विधि अलग अलग जोवा मळे छे तेनो आधार एकमनो कद प्रकार अने कर्मचारीओना प्रकार पर रहेलो छे। दरेक मोटा एकमोमां आपणे अगाउ जोई गया था के संचालननी 3 सपाटीओ होय छे उच्च सपाटी मध्य सपाटी अने तळ सपाटी। दरेक सपाटीए जुदी जुदी लायकात धरावता कर्मचारीओनी जरूर होय छे। बिन संचालकीय कर्मचारीओ माटे पसंदगीनी विधि टूंकी अने सरळ छे ज्यारे उच्च सपाटीना अधिकारीओ के जे एकमना संचालन साथे संकळायेला छे तेमनी पसंदगीनी विधि थोड़ी सुनियोजित होय छे। योग्य जग्याए योग्य उमेदवार पसंद थाय ते जरूरी छे। कर्मचारीनी पसंदगी घणी महत्वनी बाबत छे। योग्य निष्णात अनुभवी अने वफादार कर्मचारीनी पसंदगी ए एकम माटे मिलकत समान छे। तो कर्मचारीओनी पसंदगीनी प्रक्रिया छे केवी रीते कर्मचारीओ पसंद करवामां आवे छे तेने पसंदगीनी प्रक्रिया कहेवामां आवे। तेमां सौथी पहेलुं छे आवकार अने प्राथमिक मुलाकात। आ तबक्के नवा आवेल उमेदवारने आवकार आपवामां आवे छे एने रिसेप्शनिस्ट द्वारा आवकार आपी एनी प्राथमिक पूछपरछ करवामां आवे छे। पूछपरछमां योग्य लागे तो एने भरती अधिकारी पासे मोकलवामां आवे छे। भरती अधिकारी अमुक बाबतनी एनी पूछपरछ करे अने जो एने योग्य जणाय तो अरजी पत्रक भरवा आपता होय छे। बीजो तबक्को छे अरजी पत्रक स्वीकारवुं अने चकासणी करवी। उमेदवार जे आव्या होय ए बधाने अरजी पत्रक आपवामां आवे। ए अरजी पत्रकमां सामान्य रीते एना नाम सरनामा कई पोस्ट माटे एनी शैक्षणिक लायकात अनुभव आ बधी विगतो सामान्य रीते होय छे। તે અરજી પત્રક ભરેલા છે એને સ્વીકારી એની ચકાસણી કરવામાં આવે। ઉમેદવારો અરજી પત્રક સાથે એની ગુણપત્રની નકલો હોય અનુભવની નકલો હોય એ પણ સાથે જોડતા હોય છે। ત્રીજો તબક્કો છે જરૂરી કસોટીઓ લેવી। અરજી પત્રક સ્વીકારી જો અરજી પત્રક યોગ્ય લાગે તો એવા ઉમેદવારની જરૂરી કસોટીઓ લેવામાં આવે છે। સામાન્ય રીતે આ કસોટીઓ એ ઉમેદવારની માનસિક ક્ષમતા ચપળતા આવડત અને
અભિરુચિ આ બધી બાબતોની જાણકારી મેળવવા માટે અમુક ધંધાદારી એકમો આ પ્રકારની કસોટીઓ લેતા હોય છે સામાન્ય રીતે કઈ કઈ કસોટી લેતા હોય તો એમાં સૌથી પહેલું છે બુદ્ધિ કસોટી એટલા માટે લેવામાં આવે કે ઉમેદવારની બુદ્ધિ શક્તિ એની ચપળતા યાદ શક્તિ એની વિચાર શક્તિ એની નિર્ણય શક્તિ કેવી છે એ જાણવા માટે આ બુદ્ધિ કસોટી લેવામાં આવતી હોય છે બીજી એવી એક કસોટી છે અભિરુચિ કસોટી ઉમેદવાર જે કાર્ય માટે આવેલો હોય છે કાર્ય પ્રત્યે એની અભિરુચિ એનો રસ કેવો છે એ જાણવા માટે આ અભિરુચિ કસોટી લેવામાં આવે ત્રીજું છે ધંધાકીય કસોટી ઉમેદવાર જે ધંધાકીય એકમમાં આવ્યો હોય અને ખરેખર એણે જે કાર્ય કરવાનું હોય એ કાર્ય બાબતમાં એને જ્ઞાન છે કે કેમ એની આવડત છે કે કેમ એ જાણવા માટે ધંધાકીય કસોટી લેવામાં આવતી હોય છે ત્યાર પછી છે એક આગળ મનોવૈજ્ઞાનિક કસોટી સામાન્ય રીતે ઉમેદવારનો સ્વભાવ કેવો છે એનો આત્મવિશ્વાસ કેવો છે એના વલણ કેવ આ બધી બાબતો જાણવા માટે મનોવૈજ્ઞાનિક કસોટી લેવામાં આવતી હોય છે તો જે તે ધંધાકીય એકમ જે તે ઉમેદવારોની આ બધા પ્રકારની જરૂરી કસોટીઓ લેતા હોય છે એ કસોટીમાં પાર પડે ત્યાર પછી એ આગળનો તબક્કો આવે છે કે ઉમેદવારની ભૂતકાળની એટલે કે ધંધાકીય કસોટી મનોવૈજ્ઞાનિક કસોટી ત્યાર પછી એને રૂબરૂ મુલાકાત આવી બધી કસોટીઓમાં જો એ પાસ થાય સફળ થાય તો એને રૂબરૂ મુલાકાત માટે બોલાવવામાં આવે છે સામાન્ય રીતે રૂબરૂ મુલાકાત જ્યારે બોલાવવામાં આવે ત્યારે એક આખી પસંદગી સમિતિની રચના કરવામાં આવે જેમાં જે તે ક્ષેત્રના નિષ્ણાત વ્યક્તિ હોય સંચાલક મંડળના સભ્યો હોય કર્મચારી વિભાગના વડા હોય છે આ બધા જ આખી સમિતિ રચે અને એને આધારે જે તે ઉમેદવારની રૂબરૂ મુલાકાત એટલે કે એને એના કૌશલ્ય જ્ઞાન વિશેના પ્રશ્ન પૂછવામાં આવે આવા વખતે વિષયાંતર ના થઈ જાય એ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ રૂબરૂ મુલાકાત વખતે ઘણી વખત એના પગાર ધોરણ એની પણ ચર્ચા કરી લેવામાં આવતી હોય છે રૂબરૂ મુલાકાતમાં વ્યક્તિ જો સફળ થાય તો એની ભૂતકાળની કારકિર્દીની તપાસ કરવામાં આવે એટલે કે હાલ એ કર્મચારી જ્યાં કાર્ય કરતો હોય અથવા ભૂતકાળમાં જે તે ધંધાકીય એકમોમાં એણે કામ કરેલું હોય એ અરજીપત્રકમાં એણે દર્શાવેલું હોય છે એને આધારે એને કારકિર્દીની ભૂતકાળની ખાનગી તપાસ કરવામાં આવે છે ઘણી વખત રેફરન્સ અહીંયા ઉમેદવારે આપેલો હોય તો એ રેફરન્સ જે છે એ વ્યક્તિને પણ આ વ્યક્તિ વિશે માહિતી મેળવવામાં આવતી હોય છે ત્યાર પછીનો તબક્કો છે પ્રાથમિક પસંદગી ઉપરની દરેક તબક્કામાંથી જો વ્યક્તિ પસાર થાય ત્યાર પછી એની પ્રાથમિક પસંદગી કરવામાં આવે છે ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરતી વખતે અહીંયા જરૂર કરતા થોડા વધુ કર્મચારીઓની વધુ ઉમેદવારોની અહીંયા પસંદગી કરવામાં આવે છે ત્યાર પછી તબીબી તપાસ પ્રાથમિક પસંદગી પછી જે તે ઉમેદવારની તબીબી તપાસ કરવામાં આવે તબીબી તપાસ એટલા માટે કે એને કોઈ ગંભીર બીમારી છે કે કેમ એની જાણ થાય એ માટે તબીબી તપાસ કરવામાં આવે સામાન્ય રીતે ધંધાકીય એકમ જે હોસ્પિટલ હોય તો એમના ડૉક્ટર દ્વારા આવી તપાસ થતી હોય છે
ત્યાર પછી એને નિમણૂક પત્ર એપોઇન્ટમેન્ટ લેટર આપવામાં આવે છે જેમાં એને ક્યાં આગળ કામ કરવાનું છે એના હાથ નીચે અથવા તો એને કયા સમયમાં એના આર્થિક બિન આર્થિક જે લાભો પગાર ધોરણ આ બધું જ એમાં દર્શાવેલું હોય છે અને છેલ્લે છે એકમ પરિચય નિમણૂક પત્ર આપ્યા પછી અને ખરેખર ઉમેદવાર કામ કરે એ પહેલા એને ધંધાકીય એકમમાં પરિચય કરાવવામાં આવે એટલે કે ક્યાં સ્થળે એને કામ કરવાનું છે એના ઉપરી અધિકારીઓ કોણ કોણ છે એની સાથેના કર્મચારીઓ એના તાબાના કર્મચારીઓ આ બધી વ્યક્તિઓ સાથે એને પરિચય કરાવવામાં છે આમ ઉમેદવારની પસંદગી થતી હોય છે ત્યાર પછી આગળનો મુદ્દો છે તાલીમ તાલીમ એટલે શું તો તાલીમ એટલે કર્મચારીઓને તેમના કાર્યના સંદર્ભમાં આપવામાં આવતું સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાન સામાન્ય રીતે કર્મચારીઓ જે હોય એ ફ્રેશ કર્મચારીઓ હોય એને ખરેખર જે ધંધામાં જે જગ્યાએ કામ કરવાનું હોય છે એની એને ખબર હોતી નથી તો એના માટે એને જરૂરી તાલીમ આપવી પડે એ ઉપરાંત નવા નવા સંશોધનોને કારણે નવા નવા યંત્રો મશીનરી આવે તો તેવા સમયે પણ આવા કર્મચારીઓને તાલીમ આપવી જરૂરી છે તો શા માટે તાલીમ આપવી પડે તેનું મહત્વ છે આધુનિક જાણકારી ધંધાકીય એકમમાં આધુનિક જે નવા યંત્રો આવ્યા હોય નવી ટેકનોલોજી આવી હોય નવા પરિવર્તનો થયા તો આ બાબતની કર્મચારીઓને જાણકારી આપવા માટે એને તાલીમ આપવી જરૂરી છે બીજું છે સલામતી ખાસ કરીને જ્યાં મશીનરી આવે કે યંત્રો આગળ જે કામદારો કર્મચારીઓ કામ કરતા હોય છે એ લોકોને સલામતી અંગેની તાલીમ ખાસ જરૂર પડે છે કે જેનાથી કોઈ એક્સિડન્ટ ઉદ્ભવી શકે નહીં ત્રીજું છે કાર્ય સંતોષ કર્મચારીઓને યોગ્ય તાલીમ આપવામાં આવે તો એનાથી એને કાર્યમાં સંતોષ થશે એની બુદ્ધિ શક્તિ ચપળતા એનો આત્મવિશ્વાસ વધે જેથી કર્મચારીઓમાં કાર્ય સંતોષ વધે જે ધંધાકીય એકમને ફાયદાકારક છે ત્યાર પછી છે કર્મચારીઓની ફેરબદલી દરમાં ઘટાડો કર્મચારીઓની ફેરબદલી દર એટલે શું એ આપણે સમજવું પડે કે ધંધાકીય એકમમાં જો સતત કર્મચારીઓની આવન જાવન થતી હોય તો એ ધંધાકીય એકમ માટે નુકસાનકારક છે પણ તાલીમથી એવું બનતું નથી કારણ કે જે તે કર્મચારીને એણે જે તાલીમ મેળવેલી હોય એ તાલીમ પ્રમાણે એને કામ આપવામાં આવે એટલે સ્વાભાવિક છે કે એની હોશિયારી અને આવડત વધે એ બળતીને પાત્ર બને આને કારણે એના પગાર ધોરણમાં સુધારો થાય કર્મચારીના પગાર ધોરણમાં જો સુધારો થાય તો એ બીજે ક્યાંય જવાનું વિચારશે નહીં એટલે કર્મચારીની ફેરબદલી દરમાં ઘટાડો થાય લાંબા સમય સુધી અથવા કાયમ માટે એ જે તે ધંધાકીય એકમમાં જ રહે છે આને કારણે ધંધાકીય એકમને ફાયદો થતો હોય છે ત્યાર પછી છે નફામાં વૃદ્ધિ તાલીમ પામેલ કર્મચારીઓ કામ કરતા હોય ત્યાં સામાન્ય રીતે કાર્યક્ષમતા વધુ હોય ઉત્પાદકતા વધુ હોય એ ઉપરાંત બિનજરૂરી જે ખર્ચ થતો હોય એ ન થાય આને કારણે ધંધાકીય એકમની નફામાં વૃદ્ધિ થતી હોય ખર્ચમાં ઘટાડો હમણાં કહ્યું એ જ પ્રમાણે કે તાલીમ પામેલ કર્મચારીઓની ઉત્પાદકતા વધુ હોય યંત્ર સામગ્રીમાં ઓછું નુકસાન થાય કાચા માલ સામગ્રી અડધા તૈયાર માલ
આ બધામાં ઓછો બગાડ થાય પરિણામે વળતર વસ્તુની ઘટે અને ખર્ચમાં ઘટાડો થતો હોય છે કર્મચારીઓનો વિકાસ સ્વાભાવિક છે કે તાલીમ આપવાથી કર્મચારીઓને પોતાનો વિશ્વાસ વધતો હોય છે અન્ય લાભમાં એકમની પ્રતિષ્ઠા વધે કારણ કે તાલીમ પામેલ કર્મચારીઓ વસ્તુનું ઉત્પાદન કરતા હોય તો એ વસ્તુની ગુણવત્તા હંમેશા સારી રહેતી હોય એટલે ધંધાકીય એકમની પ્રતિષ્ઠા વધે કર્મચારીઓનો માનસિક તણાવ ઘટે ધંધાકીય એકમમાં સહકારભર્યું વાતાવરણ ઉદ્ભવે કર્મચારીઓની નિષ્ઠા પ્રામાણિકતા અને વફાદારીમાં પણ વધારો થતો હોય છે હવે મિત્રો ખાસ અહીંયા ધ્યાન રાખવાનું તમને પરીક્ષામાં પણ વારંવાર આ પૂછાતું હોય છે કે તાલીમ ખર્ચાળ છે પરંતુ તેની ગેરહાજરી વધુ ખર્ચાળ છે સમજાવો આ વિધાન પરીક્ષામાં પૂછાતું હોય છે ફરી સમજીએ તાલીમ ખર્ચાળ છે પરંતુ તેની ગેરહાજરી એથી વધુ ખર્ચાળ છે તો એને આ રીતે સમજાવી શકાય કે ધંધાકીય એકમમાં કર્મચારીઓને તાલીમ આપવા માટે આખો અલગ વિભાગ ઊભો કરવામાં આવે એમાં અમુક પ્રકારના યંત્રો કાચો માલ સામાન આ બધું તૈયાર કરવામાં આવે એ ઉપરાંત તાલીમી અધિકારીની નિમણૂક કરવામાં આવતી હોય છે ઘણી વખત તાલીમાર્થીને પગાર અથવા સ્ટાઇપન્ડ આપવામાં આવતું હોય છે તો તાલીમ પાછળ આ બધા ખર્ચ થતા હોય છે પરંતુ તાલીમ પામેલ જ્યાં કર્મચારીઓ હોય ત્યાં એ ધંધાકીય એકમની પ્રતિષ્ઠા અગર આપણે જોયું વધે વસ્તુની ગુણવત્તા વધે વસ્તુના ખર્ચમાં ઘટાડો થાય ધંધાકીય એકમના નફામાં વૃદ્ધિ થતી હોય છે આ બધા એના ફાયદા છે સામે એટલે જે તાલીમ પાછળ ખર્ચ કરવામાં આવે એના કરતાં ધંધાકીય એકમને એના લાભ વધુ મળે છે એટલે એમ કહેવાય કે તાલીમ ખર્ચા છે પરંતુ એની ગેરહાજરી વધુ ખર્ચા છે જો ધંધાકીય એકમમાં કર્મચારીને યોગ્ય તાલીમ ન આપવામાં આવે તો એ ધંધાકીય એકમને વધુ ખર્ચ થતો વધુ હોય છે ત્યાર પછી વિકાસ વિકાસ એટલે શું તો વિકાસનો અર્થ આપણે સમજીએ વિકાસ એટલે ઉચ્ચ સંચાલકો અને વિભાગીય અધિકારીઓને આપવામાં આવતું સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાન અગાઉ આપણે જોયું તાલીમ એ ફક્ત કર્મચારીઓને આપવામાં આવતી જ્યારે વિકાસ એ ઉચ્ચ સંચાલકો અને વિભાગીય અધિકારીઓને આપવામાં આવતું એક પ્રકારનું સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાન છે એકમના ઉચ્ચ સંચાલકો તથા વિભાગીય અધિકારીઓ કે જેઓ શારીરિક કાર્ય ઓછું કરે છે અને બૌદ્ધિક કાર્ય વધુ કરે છે તેઓને વિશિષ્ટ તાલીમ આપવામાં આવે છે આ તાલીમનો હેતુ એઓની માનસિક ક્ષમતા તથા નીતિ વિષયક નિર્ણયો લેવાની ક્ષમતા વધારવાનો છે એ ઉપરાંત ટેકનિકલ તથા વ્યૂહરચનાઓનું ઘડતર વગેરે બાબતમાં નિષ્ણાત બને તે માટે તેઓને તાલીમ આપવાનું છે આ તાલીમને વર્તમાન સમયમાં અધિકારી વિકાસ તરીકે પણ ઓળખવામાં આવે છે એટલે કે અધિકારીઓને વિકાસ કરવો એટલે એને અધિકારી વિકાસ તાલીમ તરીકે પણ ઓળખવામાં આવતી હોય છે એનું મહત્વ શું તો ટેકનિકલ જ્ઞાનમાં વધારો સંચાલકો અથવા વિભાગીય અધિકારીઓ અથવા ઉચ્ચ અધિકારીઓ જે મોટે ભાગે ટેકનિકલ જ્ઞાન ધરાવતા હોય તેમના ટેકનિકલ જ્ઞાનમાં વધારો થાય એ માટે આ વિકાસ કાર્યક્રમ રાખવામાં આવે છે નવા સંશોધનો અને ખ્યાલોથી સુસજ્જ રાખવા માટે દિન પ્રતિદિન
ધંધાકીય એકમોમાં નવા નવા સંશોધનો થતા હોય છે, નવા ખ્યાલો આવતા હોય છે, નવી ટેકનોલોજી આવતી હોય છે, તો એના માટે અધિકારીઓને આ વિકાસ કાર્યક્રમની તાલીમ આપવી જરૂરી છે. ત્રીજું છે એકમનો વિકાસ. ધંધાકીય એકમ જે છે હાલની પરિસ્થિતિએ ત્યાંથી રાષ્ટ્રીય અથવા આંતરરાષ્ટ્રીય સ્તરે એનો જો વિકાસ કરવો હશે તો આવા વિભાગીય અધિકારીઓ અથવા ઉચ્ચ સંચાલકોને આ પ્રકારની તાલીમ આપવી જરૂરી છે. સાધનોનો મહત્તમ ઉપયોગ માટે પણ વિકાસ કાર્યક્રમ જરૂરી છે. એ ઉપરાંત સમસ્યાઓના ઉકેલ માટે વર્તમાન સમયમાં વિવિધ પ્રકારની સમસ્યાઓ એ વિભાગીય અધિકારીઓ અથવા ઉચ્ચ સંચાલકો પાસે આવતી હોય છે, તો આવી જટિલ સમસ્યાઓના ઉકેલ માટે એમને તાલીમ જરૂરી છે. અસરકારક નિરીક્ષણ. ધંધાકીય એકમના એમના દાવેદારો ઉપર આ લોકો સતત નિરીક્ષણ કરતા હોય છે, તો એ નિરીક્ષણ સતત અને અસરકારક રહે એના માટે એમને આ વિકાસ કાર્યક્રમની તાલીમની જરૂર છે. તણાવમાં ઘટાડો. ઉચ્ચ સંચાલકોને વિવિધ પ્રકારની સમસ્યાઓ દિન પ્રતિદિન એમનો સામનો કરવો હોય તો એમના માનસિક તણાવમાં આવા કાર્યક્રમોથી ઘટાડો થતો હોય છે. વિકાસ કાર્યક્રમ. ધંધાકીય એકમનો સતત વિકાસ થાય એના માટે આ વિકાસ કાર્યક્રમ આ તાલીમ જરૂરી છે. તો મિત્રો, આજે આપણે મુખ્ય પોઈન્ટ સમજ્યા કે પસંદગી, કર્મચારીઓની પસંદગી એનો અર્થ, પસંદગીની પ્રક્રિયા એટલે કે કર્મચારીઓને કયા કયા તબક્કામાંથી પસાર થઈ અને એની પસંદગી કરવામાં આવે, ત્યાર પછી તાલીમ, તાલીમનો અર્થ અને મહત્વ આપણે સમજ્યા, અને વિકાસ જે અધિકારીઓ અથવા તો ઉચ્ચ સંચાલકોને આપવામાં આવે એ વિકાસ એટલે શું અને એનું મહત્વ આપણે સમજ્યું. તો આજનો હોમવર્ક છે મિત્રો, બરાબર નોટ કરી લો. વર્ગમાં જે પ્રશ્નો આપેલા છે તે નીચેના પ્રશ્નોના વિસ્તારપૂર્વક જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન છે, પસંદગીની પ્રક્રિયા સમજાવો. તો આપણે પસંદગીની જે પ્રક્રિયા છે એ જોઈ ગયા. નવ મુદ્દા, એ નવ મુદ્દા લખી અને એમાં વિસ્તારપૂર્વક સમજાવવાનું છે. બીજું છે, તાલીમ એટલે શું એનો મહત્વ સમજાવો. તો તાલીમનો અર્થ આપણે જોઈ ગયા એટલે કે તાલીમ એટલે શું અને એના મહત્વને લગતા આઠ મુદ્દા છે. આઠ મુદ્દા લખી અને એ દરેક મુદ્દાની અંદર સમજૂતી આપવાની. વિકાસ એટલે શું અને એનું મહત્વ સમજાવો. તો વિકાસ એનો અર્થ આપણે સમજી ગયા, એના મહત્વ અંગેના સાત આઠ મુદ્દા સમજી ગયા. તો એ પણ ડિટેલમાં તમારે લખવાના, આ લખી અને તમારી નોટબુકમાં તૈયાર રાખવાના. જ્યારે તમને સૂચના આપવામાં આવે ત્યારે એ બતાવો.